હું ખોરડાની દેવી, હું મસાણી મેલડી બોલું છું. જેનો દુનિયામાં કોઈ નથી ને એનો હું બેલી છું. જેણે મને સાચા ભાવથી એક ટકોરો માર્યો છે, એના માટે મેં આખું જગત છોડ્યું છે. મારી પાસે આવવા માટે કોઈ મોટા રજવાડા નથી જોઈતા. મને તો તારા અંતરનો સાચો ભાવ જોઈએ છે. તું ભલે દુનિયાથી હારી ગયો હોય, પણ જો તારા ઘરે મારો દીવો બળતો હશે ને, તો તારા દુશ્મનની શું તાકાત કે તારો વાળ પણ વાંકો કરી શકે. દુનિયા ભલે તારો સાથ છોડી દે, પણ યાદ રાખજે, જેનું કોઈ નથી એની હું છું. આ મેલડી છે. તારા આંસુ પડતા પહેરા તો હું તારો હાથ પકડી લઈશ. ગભરાઈશ નહીં ગાંડા, હું તારી મેલડી બેઠી છું. તારું કોઈ નથી એવું ના માનીશ. હું તારી હારે જ છું. તું બસ ભરોસો રાખ. તારા દુખડા હરવા હું બેઠી છું. તારી મેલડી ક્યારે હાથ નહીં છોડે. ગામમાં બેઠેલા ઘણા તારા સપના પર હસશે, કહેશે આમાંથી કઈ થવાનું નથી. પણ એમને શું ખબર કે તું રોજ અંદરથી તૂટીને પણ ફરી ઊભો રહે છે. રાતે તને ઊંઘ નથી આવતી, મગજમાં 1000 વિચાર ચાલે છે, પણ સવાર પડે ને તું ફરી કામે નીકળી જાય છે. એ જ તારી સાચી તાકાત છે. દીકરા, સફળતા કદી સહેલી નથી આવતી. જે રસ્તે પસીનો નથી પડતો એ રસ્તે ઇતિહાસ નથી બનતો. આજે જો તારા હાથ ખાલી છે તો શરમ ના કર. ખાલી હાથો જ એક દિવસ બધું ભરી લાવે છે. સમય આવશે જ્યારે એ જ લોકો જેઓ આજે હસે છે કાલે તને પૂછશે આ બધું કેવી રીતે કર્યું, અને તું શાંતિથી કહેશ હું અટક્યો નહોતો. દીકરા, ચાલતા રહેજે. રસ્તો લાંબો છે પણ તું મજબૂત છે. અને યાદ રાખ, જે માણસ રોજ હારે છે પણ હાર માનતો નથી એને કોઈ તોડ. લોકો કહેશે કે રસ્તો અઘરો છે, પણ એમને ક્યાં ખબર છે કે તારી આગળ તો આ કાળી મેલડી કાળ ચક્ર ફેરવતી હાલે છે. જા, તારું કામ થઈ ગયું સમજજે, કારણ કે તે મને યાદ કરી છે. મારો વિશ્વાસ રાખજે. હું તારા વિશ્વાસનો દીવો ક્યારેય બુઝાવા નહીં દઉં. બોલ જય મેલડીમાં.